ગુડ મોર્નિંગ, નમસ્કાર. આશા છે કે આપ સૌ સ્વચ્છ હશો. આપના બાળકના ભણતરમાં આ લોકડાઉનની કોઈ અસર ના રહે તે માટે અમે વિડીયો દ્વારા શિક્ષણની શરૂઆત કરી છે. આશા છે કે તમે વિડીયોનો ઉપયોગ કરી તમારા આ અભ્યાસને પૂર્ણ કરશો. તમે આગલા દિવસોમાં ગુજરાતી અને ગણિત વિષય ભણી ગયા છો, તો આજે આપણે અંગ્રેજી વિષયની શરૂઆત કરીએ. અંગ્રેજી વિષયમાં આલ્ફાબેટ એટલે કે એબીસીડી લખતા શીખવા માટે પેટર્ન એટલે કે લાઇનિંગ શીખીશું. તો અંગ્રેજી વિષયમાં પહેલું ચેપ્ટર છે પેટર્ન. લાઇનિંગના મુખ્ય ચાર પ્રકાર છે, સ્ટેન્ડિંગ લાઇન, સ્લીપિંગ લાઇન, કર્વ અને સ્લેટિંગ લાઇન. તમે વિચારતા હશો કે આ બધી લાઇનિંગનો શું ઉપયોગ થાય, તો આ બધી લાઇનિંગની મદદથી આપણે આલ્ફાબેટ એટલે કે એબીસીડી જેવા મૂળાક્ષરો લખતા શીખી શકીએ. એમાં પહેલો પ્રકાર છે સ્ટેન્ડિંગ લાઇન એટલે કે ઊભી લાઇન. તમે ચિત્રમાં જોતા હશો કે પેન્સિલની મદદથી ઉપરથી નીચેની તરફ લીટી લાવવાની છે. એવી જ રીતે બીજી સ્ટેન્ડિંગ લાઇન દોરેલી છે અને તેની નીચે ત્રણ ટપકા આપેલા છે, જે તમારે પેન્સિલની મદદથી તેને ઘૂંટવાના છે અને સ્ટેન્ડિંગ લાઇન દોરવાની છે. તો બીજો પ્રકાર છે સ્લીપિંગ લાઇન. સ્લીપિંગ લાઇન એટલે કે આડી લાઇન, જે તમે છતાં સૂઈ જાઓ છો તે રીતે. તો ચિત્રમાં તમને દેખાતું હશે સ્લીપિંગ લાઇન દોરેલી છે અને એની નીચે ત્રણ ટપકા આપેલા છે. એ ત્રણ ટપકા તમારે પેન્સિલની મદદથી ઘૂંટવાના છે અને બીજી સ્લીપિંગ લાઇન દોરવાની છે, જેનાથી તમને સ્લીપિંગ લાઇન અને સ્ટેન્ડિંગ લાઇન લખતા અને દોરતા આવડશે. હવે છે ત્રીજો પ્રકાર, જે છે કર્વ. કર્વ એટલે ઊંધોસી અને છતોસી. તમને ચિત્રમાં દેખાતું હશે છતોસી અને નીચે ટપકા આપેલા છે, જે તમારે પેન્સિલની મદદથી ઘૂંટી અને કર્વ આકાર એટલે કે છતોસી દોરતા શીખવાનું છે. અને બીજો છે ઊંધોસી અને એની નીચે ટપકાથી દોરેલું છે, જે તમારે પેન્સિલની મદદથી ઘૂંટી અને ઊંધોસી લખતા અને દોરતા શીખવાનો છે. હવે ચોથો પ્રકાર છે સ્લેટિંગ લાઇન એટલે કે ત્રાંસી લાઇન. તમને ચિત્રમાં દેખાય છે કે ત્રણ ત્રાંસી લાઇન છે અને તેની નીચે ટપકા વળે છે. તો તમે જેવી રીતે ઉપર ટપકા જોડી અને કર્વ બનાવ્યો છે, તેવી જ રીતે સ્લેટિંગ લાઇન પણ દોરતા શીખવાનું છે. હવે તમને આ ઉદાહરણ આપેલું છે, એ જ રીતે તમારે તમારા મમ્મી પપ્પાની મદદ લઈ અને તમારે ઘરે નોટમાં જાતે લખતા અને દોરતા શીખવાનું છે. તમે આ લાઇનિંગના પ્રકાર પેટર્ન શીખશો એટલે તમને આગળ એબીસીડી લખતા ઓળખતા શીખવીશું. તો આપણે આવતા ફરી લેક્ચરમાં એબીસીડી જોઈશું.